આણંદ જિલ્લાના 3 કોવિડ-19 સંક્રમિત વ્યક્તિઓ સારવાર મેળવી હેમખેમ ઘરે પરત ફરતા આણંદ જિલ્લા વાસીઓમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે। હાડગુર ગામના બે તેમજ નવાખલ ગામની એક મહિલા સારવાર મેળવ્યા બાદ સ્વસ્થ થતા તેઓને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી। વૈશ્વિક મહામારી કોરોનાએ સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો છે, જેમાં આણંદ જિલ્લો પણ કોવિડ-19થી બાકાત રહ્યો નથી। આણંદ જિલ્લાના હાડગુર, નવાખલ, ઉમરેઠ અને આણંદ તેમજ ખંભાત કોરોનાની ઝપેટમાં આવી ગયા છે। હાલ આણંદ જિલ્લામાં 25 જેટલા પોઝિટિવ કેસ નોંધાયા, જિલ્લાવાસીઓમાં ભયની સાથે ગભરાટ ફેલાયો છે। તેવા સમયમાં ચરોતરવાસીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે। આણંદ જિલ્લાના 3 કોરોના સંક્રમિત વ્યક્તિઓએ કોરોના સામેની જંગમાં કોરોનાને પરાસ્ત કરી જીત મેળવી લીધા બાદ ઘરે પરત ફરતા જિલ્લાના લોકોએ હાશકારો અનુભવ્યો હતો। હોસ્પિટલમાંથી સારવાર મેળવી પરત ફરેલ લોકોમાં હાડગુડના સૈયદ મહેબૂબ અલી બક્ષુમિયા તેમજ રઈસ ખાન, યાસિન ખાન પઠાણ ઉપરાંત નવાખલના સલમાબેન ચૌહાણનો સમાવેશ થાય છે। હાડગુડના બે દર્દીઓ કોરોનાને મહાત આપી ઘરે પરત આવતા ગ્રામજનોએ ખુશીની સાથે રાહતનો દમ લીધો હતો। હવે હાડગુડના માત્ર એક દર્દી સાહિબ ખાન પઠાણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેઓની તબિયત પણ સુધારા પર હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે। હાડગુડ ગામના બે દર્દીઓ સ્વસ્થ થઈ ઘરે આવતા ગામમાં ખુશાલીની લહેર પ્રસરી જવા પામી હતી। બીજી તરફ તમામ ગ્રામજનો તરફથી સરકાર તેમજ વહીવટી તંત્ર ઉપરાંત પોલીસ વિભાગનો ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો। સારવારને અંતે સ્વસ્થ બની ઘરે પહોંચેલ રઈશ ખાન પઠાણે હોસ્પિટલ સત્તાધીશો અને પોતાની સારવાર આપી રહેલ તમામ લોકોના આભાર સાથે એક કુટુંબીજન હોય તેવી રીતે દિલથી સારવાર કરી હતી તેમ જણાવ્યું હતું। આણંદ જિલ્લાના સાંસદ મિતેશ પટેલે કોરોના બીમારીમાંથી સ્વસ્થ થયેલા હાડગુડના સૈયદ મહેબૂબ અલી અને રઈશ ખાન પઠાણનો ટેલિફોનિક સંપર્ક સાધી બંને દર્દીઓના ખબર અંતર પૂછી સાંત્વના પાઠવી હતી। મહામારીમાંથી હેમખેમ મુક્ત થયેલા બંને દર્દીઓને સારા સ્વાસ્થ્ય અંગેની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી। કોવિડ-19ની બીમારીને પરાસ્ત કરનાર મહેબૂબ સૈયદે જણાવ્યું હતું કે અમારા તકલીફના સમયમાં પાક પરવા દિગારની બારગામાં હાથ ફેલાવી અમારા માટે દુઆ ગુજારનાર સર્વે લોકોનો હું આભારી છું। ખાસ કરીને મારા ગ્રામજનોએ મારા માટે ખૂબ જ ચિંતા વ્યક્ત કરવા સાથે દુઆઓ અને નફિલ નમાઝો પણ અદા કરવામાં આવી હતી, જે આજે રંગ લાવી છે તેમ તેઓએ સંદેશ આપતા કહ્યું હતું। ઉભા રહેજો, ઉભા રહેજો, અલા યાર।